હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું વધેલી રોટલીના લાડુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। અને આ લાડુ ખાઈને કોઈ તમને નહીં કહી શકે કે તમે આને વધેલી રોટલીમાંથી બનાવ્યા છે। આ જુઓ, બિલકુલ ચૂરમાના લાડુ જેવા જ દેખાય છે અને ટેસ્ટમાં પણ એ ચૂરમાના લાડુ જેવા જ છે। અને આ લાડુ ફક્ત 3 જ વસ્તુથી બની જાય છે। જ્યારે પણ તમારા ઘરે રોટલી વધી જાય તો એને ફેંકવાની જગ્યાએ તમે આ રીતે લાડુ બનાવી શકો છો। તો ચલો એને બનાવવા માટેની આપણે સામગ્રી જોઈ લઈએ। રોટલીના લાડુ બનાવવા માટે મેં અહીંયા રાતની વધેલી 6 રોટલી લીધી છે। આને મેં રાત્રે એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દીધી હતી। આ મેં ગોળ લીધો છે 4 મોટી ચમચી જેટલો, ઘી લીધું છે 2 મોટી ચમચી જેટલું, અને 1/4 ટીસ્પૂન ઇલાયચી પાવડર, જે ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો। સૌથી પહેલાં મેં એક મિક્સર જાર લઈ લીધું છે, જેમાં આપણે રોટલીના મોટા મોટા ટુકડા કરીને એડ કરી દઈશું। મોટા મોટા ટુકડા કરીશું કારણ કે પછી એ પીસાઈ જ જશે। તમે આ લાડુમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરવા માંગો તો પણ કરી શકો છો, પણ અહીંયા હું એને એકદમ સિમ્પલ રીતે બનાવું છું। તો હવે આપણે આને એકદમ બારીક પીસી લેવાનું છે। તમે જોઈ શકો છો કે મેં મિક્સરમાં એને એકદમ બારીક પીસી લીધું છે। એકદમ જ બારીક પીસવાનું છે। આ જુઓ, એકદમ બારીક છે, નહીં તો લાડુ સારા નહીં બને। ગેસ પર મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેમાં આપણે વધેલી રોટલીનો ચૂરો એડ કરી દઈશું। અને હવે આ રોટલીના ભૂકાને આપણે 2 થી 3 મિનિટ માટે સતત હલાવતા રહીને મીડિયમ ફ્લેમ ઉપર રોસ્ટ કરવાનું છે। અને આપણે આ રીતે રોસ્ટ કરીશું તો થોડુંક ક્રિસ્પી થઈ જશે। એકદમ વધારે પણ ક્રિસ્પી નથી થવા દેવાનું, નહીં તો લાડુ હાર્ડ બનશે। તમે જોઈ શકો છો કે મેં 2 થી 3 મિનિટ માટે આને રોસ્ટ કર્યું છે અને આ થોડું ક્રિસ્પી પણ થઈ ગયું છે। આ રીતે હાથથી આપણે ચેક કરીને જોઈ લેવાનું છે। એકદમ વધારે ક્રિસ્પી પણ નહીં કરી, નહીં તો લાડુ હાર્ડ બનશે। તો હવે આને એક પ્લેટમાં કાઢી લઈએ। તો મેં રોટલીનો ભૂકો એક પ્લેટમાં કાઢી લીધો છે। હવે સેમ પેનમાં આપણે ઘી નાખી દઈશું। પહેલેથી જ વધારે ઘી એડ નથી કરવાનું, જો પછીથી જરૂર લાગે તો આપણે એડ કરી શકીએ છીએ। ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે અંદર ગોળ એડ કરી દઈશું અને ગોળને હવે ઘીમાં સારી રીતે મેલ્ટ કરીને આપણે 1 મિનિટ સુધી કૂક કરવાનો છે। ગોળ મેલ્ટ થાય પછી પણ 1 મિનિટ માટે એને કૂક કરીશું। ગોળ મેલ્ટ થઈ ગયો એ પછી પણ મેં એને 1 મિનિટ માટે કૂક કર્યું છે। તો તરત જ હવે આને રોટલીના ભૂકામાં એડ કરી દઈશું। તો આ રોટલીના ભૂકામાં તરત જ આપણે ગોળ અને ઘીનું મિશ્રણ એડ કરી દઈશું। તો હવે શરૂઆતમાં મિશ્રણ થોડુંક ગરમ હોય છે, એટલે આપણે એને ચમચાથી જ આ રીતે મિક્સ કરીશું, હાથ નથી લગાવવાનો। જ્યારે થોડુંક હુંફાળું થઈ જાય તો આપણે એને હાથથી મિક્સ કરી લેવાનું છે। તો મેં આને આ રીતે મસળીને સરસ મિક્સ કરી લીધું છે। હવે આપણે ઇલાયચી પાવડર અંદર નાખી દઈશું અને 1 ચમચી જેટલું ઘી મેં હજી આમાં એડ કર્યું હતું। તો હવે આપણે નાની સાઇઝના આમાં લાડુ બનાવી લઈશું। લાડુની સાઇઝ તમે તમારા પસંદ મુજબ વધારે નાની મોટી રાખી શકો છો। તો આપણો લાડુ વળાઈ ચૂક્યો છે। આને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને બાકીના બધા જ લાડુ હું સેમ આ જ રીતે બનાવી લઈશ। તમે આ લાડુને ચોક્કસ એક વખત ટ્રાય કરજો, એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। મેં બધા જ લાડુ વાળી દીધા છે અને એના ઉપર ગાર્નિશ માટે પિસ્તાની કતરણ લગાવી દીધી છે, જેથી એ દેખાવમાં સારા લાગે અને ખાવામાં તો એ ટેસ્ટી છે જ। તો આપણા વધેલી રોટલીના લાડવા બનીને તૈયાર છે। આ લાડુને મેં એક પ્લેટમાં સર્વ કરી લીધા છે। તો તમે પણ 4 થી 5 દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં આ લાડુ બનાવીને સ્ટોર કરી શકો છો। તો ચોક્કસથી તમે આ લાડુને પોતાના ઘરે ટ્રાય કરજો। જ્યારે પણ તમારા ઘરે રોટલી વધી જાય અને કંઈક મીઠું ખાવાનું મન કરે તો આ લાડુ તમે બનાવી શકો છો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।